ખૂબ જ સરસ બજાર જેવી જ માર્કેટ જેવી બની છે આ તૂટી ફ્રૂટી. તમે પણ ઘરે જરૂરથી બનાવજો, તમને પણ જરૂરથી આ ભાવશે. અને આપણે તો કેટલી બધી રેસિપીમાં યુઝ કરી શકીએ છીએ આને. તો ચાલો જે આજે આપણે એની રેસિપી. અહીં મેં લીલું પપૈયું લીધું છે. તૂટી ફ્રૂટી માટે કાચું પપૈયું જ લેવાનું હોય છે, એની જ બને છે. 1100 ગ્રામ જેટલું પપૈયું છે અંદાજે. તમારી પાસે જે હોય લઈ શકો છો સાઇઝમાં. અહીં મેં ધોઈ લીધું છે. ધોઈને લૂઈ અને એની છાલ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ કાચું લેવાનું છે, પાકેલું પપૈયાની નથી બનતી આ. તો અહીં મેં છાલ ઉતારી લીધી છે. હવે હું એને પહેલાં હાફ કરી લઈશ, અડધું કાપી લઈશ. અને આપણે એના સીડ્સ રિમૂવ કરી દઈશું. એમાંથી આપણે એના બધા જે સીડ હશે એ કાઢી લેવાના છે. તમે કઈ રીતે બનાવો છો જરૂરથી જણાવજો. આના ખૂબ જ સરસ બને છે અને આપણે આને કેટલી બધી રેસિપીઝમાં યુઝ કરી શકીએ છીએ. તો અહીં બધા સીડ્સ મેં રિમૂવ કરીને 4 પાર્ટમાં ડિવાઈડ કરી દીધા છે. હવે આપણે એને ઝીણા ઝીણા સુધારવાના છે. તમને કેટલી સાઇઝમાં જોઈએ છે એ પ્રમાણે તમે રાખી શકો છો. અહીં મેં આ રીતે ઝીણી ઝીણી કાપી લીધી છે. થોડીક આટલી રાખજો, જેથી કારણ કે આપણે આને જ્યારે પાણીમાં ઉકાળશું ત્યારે પણ એ શ્રિંક થશે, નાની થઈ જશે, થોડી ગળી જાય. અને પછી આપણે એને ચાસણીમાં પાછી ઉકાળવાની હોય છે, એટલે એમાં પણ થોડી એ શ્રિંક થઈ જાય, ગળી જાય. તો આ સાઇઝની રાખજો, તો તમારી તૂટી ફ્રૂટી સરસ બનશે. બજાર કરતાં પણ સરસ બને છે ઘરે, અને સહેલી છે, ઇઝી છે આ રેસિપી. હવે અહીં મેં પાણી ઉકળવા મૂકી દીધું છે. આપણે તૂટી ફ્રૂટીના જે પપૈયાના પીસીસ ડૂબે એટલું પાણી લેવાનું છે, જેથી સારી રીતે કૂક થઈ જાય. આને કૂક થતાં 15થી 20 મિનિટ જેટલું થશે. આપણે 90થી 95% કૂક કરવાની છે. બાકીની જ્યારે ખાંડની ચાસણીમાં આપણે એડ કરવાની છે ત્યારે કૂક થઈ જશે. ઢાંકી દેશું આપણે અને 15થી 20 મિનિટ સુધી કૂક થવા દેશું. આ તૂટી ફ્રૂટી આપણે આઈસ્ક્રીમમાં એડ કરી શકીએ છીએ. આનો આઈસ્ક્રીમ બનાવી શકીએ છીએ. તમે સ્મૂધીઝમાં એડ કરી શકો છો, કેકમાં યુઝ કરી શકો છો. કપ કેક્સ છે, બ્રેડ છે. આપણે જે બ્રિટાનિયાની તૂટી ફ્રૂટીવાળી બ્રેડ લઈ આવીએ છીએ બજારમાંથી, એ બ્રેડ બની શકે છે ઘરે. ઘણી બધી રેસીપી આની બની શકે છે જો તમારી પાસે ઘરે બનાવેલી હોય. હવે આપણી ઉકળી ગઈ છે, થઈ ગઈ છે. તો હું એને નિતારી લઈશ, પાણીમાંથી કાઢી લઈશ એને. આ ખૂબ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અહીં 2 કપ જેટલું પાણી પાછું ગરમ કરવા મૂકી દઈશ અને એમાં હું 2 કપ શુગર એડ કરીશ. જેટલું પાણી લેશો એટલું જ ખાંડ લેવાની છે. અને ખાંડ ઓગળી જાય, મેલ્ટ થઈ જાય એટલે આપણે એના પપૈયાના ઉકાળેલા પીસ એડ કરી દેવાના છે. તો હવે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, તો આપણે બધા પીસીસ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા છે પપૈયાના પીસીસ. તો આપણે ત્યાં સુધી એને પહેલાં પાણીમાં ઉકાળવાની અને પછી ખાંડવાળા પાણીમાં એડ કરવાની. તો હવે આ ખાંડની જે આપણે ચાસણી બનાવવાના છે, 1 તાર જેટલી ચાસણી થાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાના છે. આમાં ઢાંકી દેવાનું, થોડી થોડી વારે વચ્ચેથી હલાવતા રહેવાનું. એકદમ સરસ થઈ જશે. હવે હા, એકદમ ઓલમોસ્ટ થઈ ગઈ છે, તો હું એને નિતારી લઈશ. હવે અહીં મેં થોડા ઘણા એસેન્સ અને ઇમલ્સન લીધા છે, કલરવાળા અને એસેન્સ છે. તમારી પાસે હોય તો એડ કરવા. નોર્મલી બજારની જે તૂટી ફ્રૂટી લેતા હોઈએ છીએ એમાં એસેન્સ નથી હોતું, પ્લેન જ હોય છે. આ તો છે મારી પાસે એટલે હું સ્વાદ પૂરતા અવેલેબલ એડ કરી દઈશ. અહીં મેં કલર લીધા છે. મારી પાસે કલર છે, એડેબલ કલર છે, કેક ને કપકેક્સના ફ્રોસ્ટિંગના. મારી પાસે 12 કલર અવેલેબલ છે, તો હું આમાંથી થોડા કલર યુઝ કરીશ. આપણે આ બધા તૂટી ફ્રૂટી જે ઉકાળેલી ખાંડવાળી છે, સિરપવાળી, એને 6 પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું. તમે કેટલા કલર યુઝ કરો છો એ પ્રમાણે ડિવાઈડ કરવાના છે એક સરખા. હું અહીંયા અત્યારે 6 કલર યુઝ કરીશ. નોર્મલી તૂટી ફ્રૂટીના કલર લાલ, લીલો, પીળો અને કેસરી હોય છે. રેડ, યલો, ઓરેન્જ એન્ડ ગ્રીન હોય છે. પણ હું 2 કલર એક્સ્ટ્રા જસ્ટ ખાલી એક્સપેરિમેન્ટ માટે યુઝ કરવાની છું. અત્યારે હું લીલા કલરના 4 થી 5 ડ્રોપ્સ અને મારી પાસે ઇમલ્સન છે પિસ્તાચિયો ફ્લેવરનું, એ થોડું એડ કરી દઈશ. હવે આને હું થોડી વાર મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશ. હવે આમાં હું એડ કરી દઈશ રેડ કલર. મારી પાસે અહીં સ્ટ્રોબેરી ફ્લેવરનું ઇમલ્સન છે, તો હું થોડુંક એવું એ પણ એડ કરી દઈશ. જરાક જ લેવાનું છે, 2 ટીપા જેટલું. હવે એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
તમારી પાસે કલર ન હોય તો તમે પ્લેન પણ રાખી શકો છો, તો એક કલર હોય તો તમે એક કલરની પણ બનાવી શકો છો. ઓરેન્જ કલર લઉં છું અહીં હું, અને મારી પાસે મેંગો ફ્લેવરનું એસેન્સ છે, તો 1 થી 2 ડ્રોપ્સ જેટલું મેંગો ફ્લેવરનું એસેન્સ પણ હું એડ કરી દઈશ અહીં. તમારી પાસે વેનીલા એસેન્સ હોય ઘરે તો તમે 2 ડ્રોપ્સ એડ કરી શકો છો, એનાથી પણ ફ્લેવર સારો આવશે. હવે એનું સાઈડમાં મૂકી દઈશ, બાકીની 3 હું લઈ લઈશ આ બાજુ. અહીં હું યલો ફૂડ કલર એડ કરું છું. હવે તેમાં હું લેમનનું ઇમલ્સન એડ કરી દઈશ. લેમન ફ્લેવરનું ઇમલ્સન છે મારી પાસે, એ હું એડ કરી દઈશ. એનો પણ સરસ સ્વાદ આવે છે અને સુગંધ આવે છે લેમનની. તમે આ જરૂરથી ઘરે ટ્રાય કરજો. અત્યારે તો ઉનાળો સમર ચાલી રહ્યો છે, જલ્દી બની જશે. અહીં મારી પાસે આ ઓપ્શનલ છે મેટાલિક ગોલ્ડ કલર. આ જસ્ટ હું ખાલી એક્સપેરિમેન્ટ માટે કરું છું. નોર્મલી 4 કલર જ હોય છે તૂટી ફ્રૂટીના. એમાં પણ હું થોડું, મારી પાસે કેરેમલ ફ્લેવરનું ઇમલ્સન છે મારી પાસે, તો હું એ એડ કરી દઈશ 2 થી 3 ડ્રોપ્સ જેટલું. આ ગોલ્ડન કલરનું શાઇન આવશે આમાં થોડી તૂટી ફ્રૂટીમાં. અહીં મારી પાસે મેટાલિક સિલ્વર કલર છે, એના પણ 2-4 ડ્રોપ્સ એડ કરી દઈશ. આ પણ એક્સપેરિમેન્ટ છે ખાલી કલરનો, તમારી પાસે ન હોય તો જરૂરી નથી, ઓપ્શનલ છે આ કલર. અને આમાં હું પાઇનેપલ ફ્લેવરનું એસેન્સ એડ કરી દઈશ. હવે આ બધા કલર મિક્સ થઈ ગયા છે, તો આપણે આને ઓવરનાઇટ રાખવાના છે કલર સાથે, અને પછી નેક્સ્ટ દિવસે આપણે આને સૂકવવા માટે તમે પંખા નીચે રાખી શકો છો. તમે આની ચાસણી કાઢીને, અહીં મેં અત્યારે આ રીતે સૂકવવા રાખી દઈશ. આ ચાસણી વધેલી છે, મેં ડ્રેન કરેલી હતી, સ્ટોર કરી દીધી છે. હવે ઓવરનાઇટ થઈ ગઈ છે રાખેલા. હું એને હવે ચાસણી થોડી આમાંથી કાઢીને એક જારીવાળી ટ્રેમાં સ્પ્રેડ કરી દઈશ, અને આપણે એને પછી સુકાય ત્યાં સુધી આમાં રાખી મૂકવાની છે. 1 થી 2 દિવસ થશે સુકાતા. તમે જે વધે છે ચાસણી એને સ્ટોર કરી શકો છો, નાની નાની ડબ્બી હોય એમાં. નેક્સ્ટ ટાઈમ તમે યુઝ કરી શકો છો પાછી. આ રીતે હું બધી તૂટી ફ્રૂટીને પોળી કરી દઈશ ટ્રેમાં, અને હું પછી એને સૂકવવા રાખી દઈશ. તમે પંખા નીચે રાખી શકો છો, નોર્મલ ઘરમાં પણ રાખી શકો છો, અથવા તડકે છાંયે પણ રાખી શકો છો, જેથી જલ્દી સુકાઈ જશે. પણ તમે જો તડકે રાખતા હો બારે, તો એની ઉપર થોડું તમારે પતલું કપડું મલમલનું ઢાંકી દેવું, જેથી ઉપરથી કચરો પડે નહીં, ચોટે નહીં કચરો એમાં. તો હવે સુકાઈ ગઈ છે અને ખૂબ જ સરસ ટેસ્ટી અને મોઇસ્ટ સોફ્ટ થઈ છે, જે આપણને બજારમાં પાનની દુકાને મળતી હોય છે. પાનમાં એકદમ સોફ્ટ તૂટી ફ્રૂટી એવી જ બની છે, અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ થઈ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, અને મને કમેન્ટમાં પણ જણાવીને કહેજો કે આ કેવી બની. જો તમને આ રેસીપી ગમી હોય અને તમે મારી ચેનલમાં નવા હો તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો, અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ તમે શેર કરજો. આ ઘરે બનાવી ખૂબ જ સરળ, ઇઝી, સહેલી છે, સસ્તી પણ પડે છે બજાર કરતાં. તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ વિડીયોને સ્કીપ ન કરતા પ્લીઝ, પૂરો જોજો. ગમી હોય તો કમેન્ટ કરજો. મળશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ફરી મળશું. બાય નાવ.